गुड मॉर्निंग ऑल ऑफ यू। टुडे वील सी द पब्लिक इंटरनेशनल लॉ एज अ फर्स्ट लेक्चर। एक्चुअली आई हैव डिलीवर्ड दिस लेक्चर्स इन द यूट्यूब ऑलरेडी रिकॉर्डेड दिस, बट वी आई हैव एडेड समथिंग मोर अबाउट द पब्लिक इंटरनेशनल लॉ। सो वील स्टार्ट विद द इंट्रोडक्शन। As we know that public international law is the body that rules that it is legally binding on the states. Here the meaning of state means country. Okay, you have to remember that in the international law, wherever it is mentioned that state is given, that is called a country. And international organization in their interaction with other states, international organization, individual and other entities, that is called public international law. It is called a body of the rules which are governing these states by legally binding to each other. Now, international law also called public international law or law of nation. So, apne ene public international law pan kahi sakiye, international law pan kahi sakiye, law of nation pan kahi sakiye. The body of legal rules, norms and standards that apply between sovereign states and other entities that are legally recognized as international actors. જે બોડી લીગલ રૂલ્સ છે એ બધા એકબીજાના સ્ટાન્ડર્ડ ધેટ એપ્લાય બિટવીન સોવરિન સ્ટેટ, એટલે એ બીજાને એકબીજાને એપ્લાય થશે અને એ લીગલી રિકોગ્નાઇઝ હશે. તે કંઈ પણ એક્ટ અથવા ઇન્ટરનેશનલ એક્ટર હશે, એટલે એની અંદર કોઈ પણ એવો એક્ટ થાય જેના લીધે કોઈ સોવરિનિટીને હાર્મ થાય અથવા ઇન્ટરનેશનલ લો રૂલ્સ બ્રેક થાય, તો એવા કિસ્સાની અંદર ઇન્ટરનેશનલ લોઝ અને એઝ પર ધ ઇન્ટરનેશનલ નોર્મ્સ દે કેન એપ્રોચ ટુ ધ ઇન્ટરનેશનલ લો. The term of international law was coined by whom? Anyone remember? Actually, in the this online lectures, I am unable to show you with the animation. So, I have to give the answer directly. Jeremy Bentham. Okay, Jeremy Bentham, he has coined that, means he has said that in the 1780, first time by the Jeremy Bentham, that international law was used by him. In the 1780, the body of rules and principle which is connected with among the member of international communities. So the term of public international law has been coined by the Jeremy Bentham. We have to remember for the competitive examinations or for the sake of the any other examinations or MCQ type of examinations, that will be help you. Now, historical development of the international law. The essential structure of international laws was mapped out during the European Renaissance. એટલે કે જ્યારે યુરોપીય કાળની અંદર જ્યારે કોઈ ઘટના બની બરાબર અથવા કોઈ એવી વાત થઈ હોય ત્યારે એ કાળની અંદર, તો ઇટ્સ ઓરિજિન લે ડીપ ઇન ધ હિસ્ટ્રી ધેટ કેન બી ટ્રેસ કોઓપરેટિવ એગ્રીમેન્ટ બિટવીન પીપલ ઇન ધ એન્શિયન્ટ મિડલ ઇસ્ટ. ત્યારે એ મિડલ ઇસ્ટની અંદર જ્યારે કોઈ પણ કામ કરવું હોય તો એ લોકોનું કોઓપરેટિવ એગ્રીમેન્ટ્સ બનતું અને એના દ્વારા એ લોકો એન્શિયન્ટ મિડલ ઇસ્ટની અંદર એ લોકો એવી રીતે કામ કરતા, એટલે કે એમનું પુનર્જીવન આખું સ્થાપિત થયેલું હતું. ધ એગ્રીમેન્ટ બિટવીન ટુ કિંગ્સ, આપણે જોઈએ છીએ કે પહેલાના કાળમાં, આ તો હિસ્ટોરિકલ ડેવલપમેન્ટની અંદર જ્યારે યુરોપિયનની વાત થાય છે ત્યારે બી એગ્રીમેન્ટ બિટવીન ટુ કિંગ ત્યારે પોસિબલ હતું જ્યારે એકબીજાને સંદેશો પહોંચાડીને વાત કરીએ કે ભાઈ આપણે આપણે આ વેપાર માટે અથવા આ ધંધા માટે એકબીજાની જે એમ્પાયર છે, કિંગ એમ્પાયર, એની અંદર આવી જઈ શકે બરાબર. ઇન્ડિવિજ્યુઅલી પર્સન છે અથવા કોઈ એજન્ટ છે અથવા આપણે સંદેશ આપણે કોઈ પણ એને કહીએ કે મેસેન્જર છે, તો એમનું એગ્રીમેન્ટ દ્વારા ત્યારે એ કાળની અંદર ઇન્ટરનેશનલ નોર્મ્સ ફોલો થતું હતું અને એના થકી ધેટ એગ્રીમેન્ટ બિટવીન ટુ કિંગ પોસિબલ હતું અને ઇન્ટરનેશનલ લોનું એક ડેવલપમેન્ટ આપણે કહી શકાય કે ત્યાંથી થયું હોય. મેની ઓફ ધ કન્સેપ્ટ ધેટ ટુડે અંડરપિન ધ ઇન્ટરનેશનલ લીગલ ઓર્ડર વેર એસ્ટાબ્લિશ ડ્યુરિંગ રોમન એમ્પાયર એન્ડ ધ જસ્ટ જેન્ટિયમ ધ લો ઓફ નેશન્સ, ધીસ પ્રિન્સિપલ હેઝ બીન એક્સેપ્ટેડ બાય ધ ઇન્ટરનેશનલ લીગલ ઓર્ડર વિથ ધ રોમન એમ્પાયર, બરાબર, જેને આપણે થોડુંક આગળ જોઈશું, નેક્સ્ટ સ્લાઇડમાં આવશે. Now, the father of international law, anyone remember who is the father of international law? You can mute yourself.
Anyone know who is the father of international law? Forget everyone. Am I audible? You are audible, but I am unaware about it. Okay. So you forget the, I means you have seen the YouTube lectures, might be, but you don't know the who is the father of international law. So always remember that Jeremy Bentham is there, who has coined Hugo the first. Grotius. Right. Hugo Grotius. Hugo Grotius. Right. Correct. That always remember that one thing, that international law has been coined by the Jeremy Bentham. So he has said first term, he has used the words international law by the Jeremy Bentham, and the father of international law is Hugo Grotius. Okay, the Dutch jurist, 1583 to 1645. So always remember these things. Now in the 20th century, in the historical part, that positivism's dominance in international law was undermined by the impact of two world wars. Like આપણે જે વર્લ્ડ વાર થયા બે, on that basis that positivism નો જે concept છે international law has been amended due to this world wars, the resulting growth of international organization. એના થકી શું થયું કે ભાઈ international એક organization establish કરવું જોઈએ, અને on that basis they have frame the international organization with the help of the all the nations, that is called a League of Nations, founded in 1919, and the UN founded in 1945, and the increasing of importance of human rights. કે પછી યુદ્ધ થાય તો એની અંદર જેટલી બી લોકો એમ કહેવાય ને કે કેટલા બધા લાખો લોકો મરી જાય છે, તો આ ન થાય અને પીસ જળવાઈ રહે બિટવીન ધ કન્ટ્રીઝ એન્ડ બિટવીન ધ નેશન્સ ઓર સ્ટેટ્સ, ડેટ વિલ બી વેરી good for the peace purpose, that they have amended international organization. They means growth with the international organization. Importance for the human rights. Like having become geographical international through the colonial expansion of European powers, that truly after first decade after World War II. એટલે જ્યારે વર્લ્ડ વોર ટુ થયું એના પછી ઇન્ટરનેશનલ લોનું એટલું બધું ઇમ્પોર્ટન્સ આપવામાં આવ્યું. અને પછી યુનિવર્સલ ઓફ ડિક્લેરેશન ઓફ હ્યુમન રાઇટ્સ, જે આપણે UDHR કહીએ છીએ, ધેટ ઇઝ ઓલ્સો ફાઉન્ડેડ ઇન ધ 10th December 1948. તો તેના થકી આપણે ઘણા બધા રાઇટ્સ, ફંડામેન્ટલ રાઇટ્સ એઝ વેલ એઝ મેની રાઇટ્સ ધેટ મેની સ્ટેટ હેવ એડોપ્ટેડ ફ્રોમ ધ UDHR. નાઉ ફ્રોમ ધ વર્લ્ડ વાર સેકન્ડ અન્ટિલ ધ 1990s, મોસ્ટ ઇવન ધેટ થ્રેટન ઇન્ટરનેશનલ પીસ એન્ડ સિક્યુરિટી વર કનેક્ટેડ ટુ ધ કોલ્ડ વાર બિટવીન ધ સોવિયત યુનિયન. એટલે 1990 પછી વર્લ્ડ વાર બીજા પછી ઘણા બધા કોલ્ડ વાર થયા, અલગ અલગ ઇન્ટરનેશનલ પીસ અને સિક્યુરિટી માટે જે લોકો કનેક્શન હતા એના માટે કોલ્ડ વાર થયા સોવિયત યુનિયન વચ્ચે, અને એના ઉપર અલગ અલગ પછી ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસનું એસ્ટાબ્લિશ કરવામાં આવ્યું યુએનની અંદર, બરાબર, હોગની અંદર, નેધરલેન્ડની અંદર. તો એના થકી એનું આ ડેવલપમેન્ટ થયું. એટલે અલગ અલગ જેમ કહેવાય ને, જેમ જેમ ક્રાંતિ થાય છે તેમ તેમ એની અંદર ડેવલપમેન્ટ થાય છે, એની અંદર વિસ્તાર થાય છે, અને ઇન્ટરનેશનલ પીસ અને સિક્યુરિટી માટે અલગ અલગ કન્ટ્રીઝ એની અંદર જોઈન થાય છે, અને એ લોકો બાઇન્ડિંગ વિથ ધ રૂલ્સ, લીગલી લીગલ જે ઇન્ટરનેશનલ નોર્મ્સ છે એના પ્રમાણે એ લોકો બાઇન્ડ થાય છે. જેમ કે હમણાં ઇસ્યુ છે કે યુએસએ અને યુએન વચ્ચેનો, આઈ થિંક સો, કોઈને આઈડિયા છે? હમણાં યુએસએ નો કંઈક ઇસ્યુઝ હતો અને એ નીકળી ગયું છે યુએસએ માંથી, WHO, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનમાં. જ્યારે આ ચાઇનાનો કોરોના વોરિયર્સ, કોરોના જ્યારે એને સ્પ્રેડ કર્યું, તો 14 બિલિયન સૌથી વધારે ડોનેટ કરવાવાળી જો કન્ટ્રી હોય તો એ છે યુએસએ, WHOને, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. તો એ જે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે, ઇટ ઇઝ ઓલ્સો પાર્ટ ઓફ ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન. સો વી કેન સે ધેટ that any countries can means they are binding with the rules and regulations, the international norms, but they can break the, means they can, એ લોકો એમાંથી રિમૂવ પણ થઈ શકે છે એમના એમના પ્રોપર, એટલે કોઈ એવું કમ્પલસરી બાઇન્ડિંગ નથી.
તો આવા કિસ્સાની અંદર કે યુએસએ ડબ્લ્યુએચઓ માંથી નીકળી ગયું, કારણ કે ચાઇના જે છે એ બહુ ઓછું કન્ટ્રીબ્યુશન છે, જ્યારે અમેરિકાનું એની અંદર વધારે છે. તો આવા કિસ્સાની અંદર પણ ઘણું બધું થતું હોય છે કે જે ઇન્ટરનેશનલ વાર આપણે કહી શકીએ, કોલ્ડ વાર. ઓકે, નાવ વોટ ઇઝ ધ ડેફિનેશન ઓફ ઇન્ટરનેશનલ લો? દેર આર સો મેની ફિલોસોફર, દે હેવ ગિવન ધ ડેફિનેશન ઓફ ઇન્ટરનેશનલ લો, બટ હાઉ વી કેન કનેક્ટેડ વિથ ધ ઇન્ટરનેશનલ લો વિથ ધ ડેફિનેશન? કોઈને કેવી હોય તો કહી શકે છે કે ભાઈ આના સિવાય, હા તમને દેખાય છે એના સિવાય કે ભાઈ ઇન્ટરનેશનલ લો ની ડેફિનેશન શું છે અથવા શું કરી શકાય, તમારા મંતવ્ય આપી શકો છો. એનીવન વોન્ટ ટુ સે એનીથિંગ? વોટ ઇઝ યોર આઈડિયા અબાઉટ ધ ઇન્ટરનેશનલ લો? વોટ ઇઝ ધ ઇન્ટરનેશનલ લો? એનીવન? યસ અનિલ. હા, ઇન્ટરનેશનલ લો સિસ્ટમ એગ્રીમેન્ટ બિટવીન નેશન ગવર્નર હાઉ નેશનલ ઇન્ટેક્ટ વિથ અધર નેશન સિટીઝન ઓર અધર નેશન એન્ડ બિઝનેસ અધર નેશન લો ટાઈપિકલી ફેલ્સ ઇન ટુ ડિફરન્ટ કેટેગરી. રાઈટ, ડિપ્લોમેટિક લો, ઇકોનોમિક લો, રાઈટ, ઇન્ટરનેશનલ બિહેવિયર, સી the law of the sea, environmental law, human rights law. Yeah, there are so many laws which we are actually binding with the international law. Law, yes. Right. Anyone else? Here I am providing you a definition of a good philosopher over here. So you have to create your own definition. Your own concept, that should be the international law. So we'll see the according to Bentham's, he said that international law is a collection of rules governing relation between states. Okay, ke ek evo collection of rules che je ek bija desh ni vache relation jalvai rahe ane relation govern thai ena mate karine je process che ene international law kevay, evu Bentham ke che. Now, the range of subjects and actors directly concerned with the international law has widened considerably, moving beyond the classical questions of war, peace, and diplomacy to include human rights, economic, trade issues, space law, international organization, જેમ વાત કરીએ માં WHO, આપણા જેટલા બી ઇન્ટરનેશનલી જેટલા બી ઓર્ગેનાઇઝેશન છે એ બધી આની અંદર કવર થશે, બરાબર. એમાં વાર યુદ્ધ થતું હોય અથવા પીસ માટેની હોય, કોઈ ડિપ્લોમસી પોલિસી હોય, હ્યુમન રાઇટ્સ વિશેની હોય, તો ઇકોનોમિક અને ટ્રેડ ઇસ્યુઝ હોય, સ્પેસ હોય કે વોટર ડિસ્પ્યુટ હોય, બરાબર, ઇન્ટરનેશનલી. તો એવા કિસ્સાની અંદર જેમ અનિલે વાત કરી હતી, બરાબર, કે કોઈ વોટર ઇસ્યુઝ હોય તો એ બધા ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશનના નોર્મ્સ પ્રમાણે, ઇન્ટરનેશનલ લોના નોર્મ્સ પ્રમાણે એની આખી ગવર્નિંગ પ્રોસેસ થશે બિટવીન ટુ સ્ટેટ્સ. સી ધ મોર ડેફિનેશન, વિલ સી ધ મોર ડેફિનેશન. According to Oppenheim, international law is a law of nations, or it is the name of the body of customary law and convention rules which are considered to be binding by civilized state in their intercourse with each other. બરાબર, એટલે કે જે લો ઓફ નેશન છે, આપણે કીધું કે ઇન્ટરનેશનલ લો ને લો ઓફ નેશન પણ કહીએ છીએ, તો ઓર ઇટ ઇઝ ધ નેમ ઓફ ધ બોડી ઓફ કસ્ટમરી લો, તો એ એક બોડી છે જે તમારા કોઈપણ દેશની કસ્ટમરી લોની સાથે બાઇન્ડિંગ થતું જ હોય છે ક્યાંય ને ક્યાં, અને કન્વેન્શનલ રૂલ્સ હોય છે એને સિવિલાઇઝ સ્ટેટની અંદર પણ બાઇન્ડિંગ થાય, અને ધેર ઇન્ટરકોર્સ વિથ ઇચ અધર, જો આનું બંનેનું જે બાઇન્ડિંગ થાય બિટવીન ટુ સ્ટેટ્સ ઓર બિટવીન ટુ પર્સન, ટુ સ્ટેટ્સ રૂલ્સ એન્ડ બાઇન્ડિંગ વિથ સિવિલાઇઝ ઓફ સ્ટેટ્સ, દેટ ઇઝ કોલ્ડ ઇન્ટરનેશનલ લો એઝ પર ધ ઓપનહેમ. ઓકે, નાવ ઇન ધ ક્વીન વર્સિસ કેન, દેટ વન ડેફિનેશન ગિવન બાય ધ ચીફ જસ્ટિસ of Lord Coleridge, that law of nations is the collection of usages which a civilized state have agreed to observe in their dealing with one another.
તો આની અંદર એને એવું કીધું કે સિવિલાઇઝ સ્ટેટની અંદર એ લોકો એગ્રી થાય કે એકબીજા વચ્ચેનું એકબીજા કન્ટ્રી વચ્ચેનું ડીલિંગ્સ જે છે એ ઓબ્ઝર્વ કરવામાં આવે અને એની અંદર શું આખી પ્રોસેસ છે એ જોવામાં આવે. તેવી જ રીતે વેસ્ટર્ન સેન્ટ્રલ ગોલ્ડ માઇનિંગ કંપની લિમિટેડ કિંગ વાળો કેસ છે, એસએસ લોટસ કેસ છે, આ કેસીસ ઇમ્પોર્ટન્ટ છે બરાબર, જેની અંદર ઇન્ટરનેશનલ લો અને ડિફાઇન કર્યો છે. થસ ઇન્ટરનેશનલ લો કેન બી કન્સિડર્ડ એઝ એ ટ્રીટીઝ સેટ ઓફ રૂલ્સ એન્ડ એગ્રીમેન્ટ્સ બિટવીન ધ કન્ટ્રી એન્ડ આર બાઇન્ડિંગ બિટવીન ધેમ. આપણે આટલું કહી શકીએ કે ઇન્ટરનેશનલ લોને કેવી રીતે કન્સિડર કરવામાં આવે, થ્રુ ટ્રીટીઝ, થ્રુ ધ સેટ ઓફ રૂલ્સ, થ્રુ ધ એગ્રીમેન્ટ, થ્રુ ધ બાઇન્ડિંગ વિથ ધ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ઓફ એઝ પર ધ ઇન્ટરનેશનલ લોમ્સ વિથ ઇચ અધર બરાબર. એન્ડ ધ મેઇન પર્પઝ ઓફ ઇન્ટરનેશનલ લો ઇઝ ટુ પ્રમોટ જસ્ટિસ, પીસ એન્ડ કોમન ઇન્ટરેસ્ટ. આ એ ઇમ્પોર્ટન્ટ છે કે ઇન્ટરનેશનલ લો શું કરે છે, તો ભાઈ એ લોકો પ્રમોટ કરે છે જસ્ટિસ, ન્યાયિક શાંતિ જળવાઈ રહે અને બધાના હિત માટે ની વાત કરવામાં આવતી હોય તો તે ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશનની અંદર વાત કરવામાં આવે છે અને ધેટ ઇઝ કોલ્ડ ઇન્ટરનેશનલ લો. નાવ ધીસ ટુ પ્રિન્સિપલ્સ આર મેઇન ઇન ધ ઇન્ટરનેશનલ લો, ધેટ જસ્ટ જેન્ટિયમ એન્ડ જસ્ટ એન્ટર જેન્ટસ. That we'll see the first one, that this set of rules do not form a part of legal statute. So, courage, do not form a part of legal statute, but mutually governs the relation between two nations. You always break the sentences, so you can get the things, that how it is linking with the international law, these principles. Okay? Like, the rules do not form a part of legal statute, but mutually govern the relation between two nations. That is called jus gentium. જ્યારે જસ્ટ એન્ટર જેન્ટસ એનો મતલબ એ થાય કે ધોઝ ટ્રીટીસ એન્ડ એગ્રીમેન્ટ ધેટ આર એક્સેપ્ટેડ બાય ધ બોથ કન્ટ્રી મ્યુચ્યુઅલી. અહીંયા શું થાય, બોથ કન્ટ્રી હેઝ એક્સેપ્ટેડ મ્યુચ્યુઅલી ઉપરનામાં ધેટ સેટ ઓફ રૂલ્સ ડુ નોટ ફોર્મ એ પાર્ટ ઓફ લીગલ સ્ટેચ્યુ. એ લીગલ સ્ટેચ્યુ નથી કહેવાતું, બટ મ્યુચ્યુઅલી ગવર્ન ધ રિલેશન, પણ એ મ્યુચ્યુઅલી ગવર્ન કરે છે, અહીંયા એક્સેપ્ટેડ થાય છે બરાબર. ધેટ ઇઝ ધ મેઇન ડિફરન્સ બિટવીન ધીસ ટુ પ્રિન્સિપલ્સ એન્ડ ઇટ ઇઝ એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ ઓફ ધ ઇન્ટરનેશનલ લો. And the international law provides effective means through which peaceful settlement of dispute can be done. શું કરે છે, બને ત્યાં સુધી એ પીસફુલ સેટલમેન્ટ કરવાનું ટ્રાય કરે છે. આપણે ઘણા બધા જોઈએ છીએ ઇસ્યુઝ કે પાકિસ્તાન ઇન્ડિયાઝ છે બરાબર, ચાઇના ઇન્ડિયાઝ છે, પછી એની અંદર યુએન પણ એવું કહે છે યુ સોલ્વ વિથ અ પીસફુલ મેનર વિલ, રશિયા પણ એવું કહે છે કે દેટ ઇઝ યોર ડિસ્પ્યુટ, ઇન્ડિયા કેન ડુ ધેર બેસ્ટ વિથ અ ગુડ સોલ્યુશન બરાબર. એટલે આ બધું વસ્તુ છે, એટલે પીસફુલ સેટલમેન્ટ માટે ઇન્ટરનેશનલ લો બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઇટ ઇઝ મેઇનલી કન્સર્ન વિથ ધ રાઇટ્સ, ડ્યુટીઝ એન્ડ ઇન્ટરેસ્ટ ઓફ ધ સ્ટેટ. સેના કન્સર્નથી, એટલે સેને લગીને છે, તો કે ભાઈ એના રાઇટ્સ, ડ્યુટીઝ અને ઇન્ટરેસ્ટ ઓફ ધ સ્ટેટ, એના માટે કરીને ઇન્ટરનેશનલ લો ઇટ્સ કન્સર્ન વિથ ધીસ થિંગ્સ. ના વોટ ઇઝ પબ્લિક ઇન્ટરનેશનલ લો? Anyone have idea about this public international law? Okay, I'll continue. The same things are repeating again, that is composed of the laws, rules and principle of general application that deal with the conduct of nation state and international organization barabar, nation state plus international organization among themselves, as well as the relation between nation states and international organization with the person, whether natural or juridical બરાબર. એટલે આની અંદર એ કીધું છે કે આ ક્યાં લિંક થાય, પબ્લિક ઇન્ટરનેશનલ લોસ એ કમ્પોઝ ઓફ ધ લોસ, એનાથી બને છે લોસથી પ્લસ રૂલ્સ અને પ્રિન્સિપલ ઓફ જનરલ એપ્લિકેશન, કે એનો એપ્લિકેશન કેવી રીતે થશે. ડીલ્સ વિથ, બ્રેક ધ સેન્ટેન્સીસ, ડેટ ડીલ વિથ ધ કન્ડક્ટ ઓફ નેશન સ્ટેટ્સ એન્ડ ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન અથવા ધેમ સેલ્ફ બરાબર, રિલેશન બિટવીન ધ નેશન ઓફ સ્ટેટ્સ. થર્ડ થિંગ, ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન વિથ ધ પર્સન, વેધર નેચરલ ઓર જ્યુરિડિકલ બરાબર. ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન વિથ ધ પર્સન એટલે વેધર એ નેચરલ હોય કે પછી કોઈ જ્યુરિડિકલ કે ન્યાયિક સાથે જોડાયેલો હોય બરાબર, એને પબ્લિક ઇન્ટરનેશનલ લો કહીએ છીએ. નાવ વોટ આર ધ ઓરિજિન ઓફ ઇન્ટરનેશનલ લો? દેર આર સમ ક્વેશ્ચન્સ આઈ હેવ પુટેડ ફ્રોમ ધ સાઇડ્સ and that is important for the all of you, that what are the origin of international law. As earlier we have seen that
The Roman Empire established an earlier conceptual framework for international law, that jus gentium, that we have seen that it is mutually governed but not a legal statute. Whatever governed is both the statute, foreign living in Rome, and relation between foreigners and Roman citizens. That concept has been adopted in the Roman Empire. I have one question from the she type it too long. International law is the law which is applicable between countries over the world, which contain relation between countries, issue, business relation. Okay, she has given the definition of a international law, that there is any issues between two countries, more than two countries, then international law will be applicable to those countries, or we can say that the countries will then be affected by international law. This is what came in mind after reading the definition. Okay, nice one. So this is origin of international law, ancient times during the Roman Empire. Now, what is the difference between public and private international law? So there is a difference between public and international law and domestic law, international law and private international law. Right? So આ બધાનો differences જોવા જઈએ તો શું થશે? In simple terms, public international law refer to agreement between among the nation. It regulates the relation between those nations and people that are prone to be affected by particular law, as they are bound by these legal codes and rules. That is called a public international law, while among the agreement between and among the nations. Agreement between international law and among nations. જે નોર્મ્સ છે એના બેઝિસ ઉપર. વાઇલ વી સી ધ પ્રાઇવેટ ઇન્ટરનેશનલ લો જનરલી ડીલ્સ વિથ ધ ઇન્ટરનેશનલ કોમર્શિયલ ટ્રાન્ઝેક્શન એન્ડ ડિસ્પ્યુટ. બરાબર, કોઈ કોમર્શિયલ ટ્રાન્ઝેક્શન છે અથવા ડિસ્પ્યુટ છે એના રિલેટેડ જો ઇન્ટરનેશનલ નોર્મ્સ છે એ પ્રાઇવેટ ઇન્ટરનેશનલ લો આપણે કહી શકીએ. ઇટ રેગ્યુલેટ ધ પ્રાઇવેટ કોન્ફ્લિક્ટ. કોઈ પ્રાઇવેટ ડિસ્પ્યુટ થયા હોય તો એ વાત આમાં આવશે. ઇન ધ ઇન્ડિવિજ્યુઅલ રાધર ધેન ધ સ્ટેટ્સ. ઇટ સીક્સ ટુ રિઝોલ્વ ધ ડિસ્પ્યુટ in the domestic municipal body which involves in the issue revolving beyond its domestic jurisdiction. બરાબર, એને વધારામાં જોઈએ આપણે આનો ડિફરન્સ તો અલગ અલગ ડિફરન્સ આપેલા છે. ધેટ પબ્લિક ઇન્ટરનેશનલ લો ઇટ્સ ફોર ધ મેજર પાર્ટ્સ, એટલે આપણે કહી શકીએ ઇટ્સ કહેવાય ને કે ઘણી બધી કન્ટ્રીઝને એક્સેપ્ટ કરેલો હોય પબ્લિક ઇન્ટરનેશનલ લો, વાઇલ ડીલ્સ વિથ ધ સ્ટેટ. બરાબર, જ્યારે પ્રાઇવેટ જો લો છે ત્યારે ડીલ વિથ ધ ઇન્ડિવિજ્યુઅલ. બરાબર, વાઇલ પ્રાઇવેટ ઇન્ટરનેશનલ લો ઇઝ અ પાર્ટ ઓફ મ્યુનિસિપલ લો ઓલ્સો એન્ડ દેર આર સો મેની મીન્સ વી કેન બાયફરગેટ ધ પબ્લિક ઇન્ટરનેશનલ લો એન્ડ પ્રાઇવેટ ઇન્ટરનેશનલ લો વિથ ધ એઝ પર ધ ડેફિનેશન્સ આઈ હેવ ગિવન ટુ ધ ઇન ધ પીપીટીઝ the lectures. So that is the main difference between this public and private international law. Now what is the difference between international law and national law? So you must have to understand that international law and national law. International law is a body of agreement, treaties, maritime convention, etc. that pertain to relation between countries and to apply to the activities in international waters. બરાબર, તો આ બધું ઇન્ટરનેશનલ લો ની અંદર આવશે. જ્યારે નેશનલ લો એ છે ફેડરલ લોસ છે, આર ઇન્ફોર્સ ઇન્ટરનલી. શું કરે છે? ઇન્ફોર્સ ઇન્ટરનલી એટલે કે કોઈપણ સ્ટેટની અંદર જે ફોલો થતું હોય બાય ધ રિલેવન્ટ નેશન્સ એન્ડ આર નોટ બાઇન્ડિંગ આઉટસાઇડ ધ નેશન્સ બોર્ડર. જે બીજી બોર્ડરને અસર ના કરતો હોય, એટલે કે બીજી કઈ કન્ટ્રીને અસર ના કરતો હોય, ધેટ ઇઝ કોલ્ડ નેશનલ લો. એટલે આપણી અંદર ઇન્ડિયાની અંદર જે લોઝ ફોલો થાય છે તે ધેટ કેન નોટ બી એક્સેપ્ટેડ બાય ધ ઇન્ટરનેશનલ લો ઓર એઝ પર ધ ઇન્ટરનેશનલ લોમ્સ. બરાબર, એટલે ધેટ ઇઝ ધ બેઝિક ડિફરન્સ ઓફ ઇન્ટરનેશનલ લો એન્ડ નેશનલ લો. સો યુ હેવ ટુ અન્ડરસ્ટેન્ડ ધીસ થિંગ્સ, વોટ ઇઝ નેશનલ લો એન્ડ ઇન્ટરનેશનલ લો.
Now, importance of international law is a body of rules that legally binds states together in their interaction with other states as well as with the individual and their different organization. Now, international law covers a range of activities such as conduct of war, trade, human rights, the sharing of ocean resources and diplomatic relations that we have earlier discussed that international law covers these things of range activities. બરાબર આ બધી એક્ટિવિટીઝ કવર થાય ધેટ દેર ફોર ધીસ ઇઝ ઇમ્પોર્ટન્ટ ઇન ધ એઝ અ ઇન્ટરનેશનલ લો એલ્ધો ધ સ્ટ્રક્ચર ઓફ ઇન્ટરનેશનલ લો ઇઝ બેઝ ઓન અરાઉન્ડ સોવરિન ઇક્વાલિટીઝ સિસ્ટમ ઇટ સેલ્ફ હેઝ બીન પુટ ઇન ટુ ક્વેશ્ચન્સ ઓફ વેધર ઓર નોટ ઇટ ઇઝ હેઝ બીન બિલ્ટ ઇન ધ ફેવર ઓફ સ્ટ્રોંગર સ્ટેટ ઓવર ધ વીક બરાબર એક સખ્ત રાજ્ય સામે એક વીક પણ રહેલું છે બરાબર એટલે ઇન્ટરનેશનલ લોમ્સ અને આજે છે એનો ઇમ્પોર્ટન્સ અહીંયા આપણને ખબર પડે ધીસ ઇઝ હાઉ આઈ હેવ પુટેડ ધીસ પિક્ચર્સ વિથ ધ ઇન્ટરનેશનલ લો ડેટ ધ કન્ટ્રીઝ આર બાઇન્ડિંગ ટુ ધ ધીસ ઓલ ધ નોર્મ્સ એન્ડ રેગ્યુલેશન્સ વિચ આર ફોલોડ એઝ પર ધ પબ્લિક ઇન્ટરનેશનલ લો વેધર આઈ હેવ ક્વેશ્ચન્સ આઈ વોન્ટ ટુ આસ્ક યુ વેધર ઇન્ટરનેશનલ લો ઇઝ એ લો વેધર ઇન્ટરનેશનલ લો ઇઝ એ લો એનીવન હેવ આઈડિયા કોઈ કહેશે વેધર ઇન્ટરનેશનલ લો ઇઝ એ લો Absolutely, it is a law. Okay. It is, in fact, it's law. Operate in decentralized system. The operate thay chhe. It is also known as weak law when it's compared with the municipal law. It's like a private law. Whatever. And it is a true law. So international law is a law in fact of law and is operate in decentralized system. Okay. થોડું ધીમેથી જાઓ બરાબર હવે આની અંદર જે વીકનેસ છે વીક લો આપણે કહીએ છીએ કે ઇન્ટરનેશનલ લો વીક છે તો એના થોડાક પોઈન્ટ છે કે વીક કેવી રીતે છે તો આપણે જોઈએ કે ઇન્ટરનેશનલ લો ઇટ્સ ઓલ્સો કોલ્ડ એઝ એ વીક લો તો દેર ઇઝ 7 પોઈન્ટ્સ આર ધેર આઈલ ટેલ યુ ધેટ પોઈન્ટ્સ ધેટ ફર્સ્ટ ઇઝ ધેટ ઇટ લેક ઇફેક્ટિવ ઓથોરિટી ટુ ઇન્ફોર્સ ઇટ્સ રૂલ્સ શું કરે છે કે એ પોતાની એની અંદર બહુ લેકિંગ છે કે પોતે કોઈ પણ રૂલ્સને ઇફેક્ટિવલી અમેન્ડ અથવા ઇમ્પ્લિમેન્ટ નથી કરાવી શકતો ઇટ લેક્સ ઇફેક્ટિવ લેજિસ્લેટિવ મશીનરી એનું લેજિસ્લેટિવ મશીનરી એટલે કે લેજિસ્લેટિવ જે એસેમ્બલી છે એની અંદર પણ લેકિંગ છે એ લોકો પણ ઇફેક્ટિવ વર્ક નથી કરતા ધ ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ હેઝ નો કમ્પલસરી જ્યુરિડિક્શન ઇન ધ ટ્રુ સેન્સ ઓફ ધ ટર્મ બરાબર એટલે કે ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસનું કોઈ જ્યુરિડિક્શન કમ્પલસરી કોઈના ઉપર બેસાડેલું નથી અને કમ્પલસરી કોઈ બાઇન્ડિંગ પણ નથી ધ સેન્ક્શન બિહાઇન્ડ ઇન્ટરનેશનલ લોઝ આર વેરી વીક એટલે જે પણ સેન્ક્શન કરવામાં આવે અથવા જે પણ રિગાર્ડિંગ રૂલ્સ અને નોર્મ્સ હોય તે બધું વીક છે ઇટ કેન નોટ ઇન્ટરવેન ઇન ધ મેટર વિચ આર વિધિન ધ ડોમેસ્ટિક જ્યુરિડિક્શન ઓફ ધ સ્ટેટ એટલે જે એમ વાત કરી મ્યુનિસિપલ લોની અંદર એ લોકો કોઈ ઇન્ટરફિયર કરી શકશે નહીં બરાબર તેની અંદર પર વીકનેસ એટલે આને વીક કેમ કહીએ છીએ એના માટેની વાત છે પછી મેની રૂલ્સ ઓફ ઇન્ટરનેશનલ લો આર અનસર્ટેન એન્ડ વેગ્યુ ઘણા બધા એવા કાયદા છે જે અનસર્ટેન એન્ડ વેગ્યુ છે જે નકામ આપણે કહી શકીએ કે એ બહુ કામમાં આવતા નથી એન્ડ ઇન્ટરનેશનલ લો હેઝ ફેલ્ડ ટુ મેન્ટેન ઓર્ડર એન્ડ પીસ ઇન ધ વર્લ્ડ આપણે જોઈ શકીએ છીએ ઘણી વખત કોલ્ડ વાર થાય ઘણી વખત જેમ કે આપણે ઇન્ડિયાવાળી સિચ્યુએશન છે તો એની અંદર લોકો પીસ અને કહેવાય ને કે ઓર્ડર મેન્ટેન નથી કરી શકતા તો આ જે છે એ ઇન્ટરનેશનલ લોની વીકનેસ છે અને ધેર આર મેની સજેશન્સ ઓલ્સો ધેર ધેટ દે નીડ ટુ ઇમ્પ્રુવ ધીસ થિંગ્સ ધેટ સ્ટ્રેન્થન ધ ઇન્ટરનેશનલ લો હાઉ મેની કન્ટ્રીઝ એપ્લાઇડ પબ્લિક ઇન્ટરનેશનલ લો ઓકે
મુસ્તકનો ક્વેશ્ચન છે કે હાઉ મેની કન્ટ્રીઝ એપ્લાઇડ પબ્લિક ઇન્ટરનેશનલ લો, એટલે એની અંદર તો હાલમાં 148 કન્ટ્રી, આઈ થિંક સો, આઈ એમ નોટ શ્યોર અબાઉટ ધ હાઉ મેની કન્ટ્રીઝ આર ધેર, બટ મોસ્ટ ઓફ ધ કન્ટ્રીઝ આર બાઇન્ડિંગ વિથ ધ ઇન્ટરનેશનલ લો. બરાબર, તો એટલા બધા બધા મેમ્બર છે કે જે લોકો એઝ પર ધ ઇન્ટરનેશનલ લો નોર્મ્સ અને રૂલ્સથી બાઇન્ડિંગ છે, પણ એનું કોઈ કમ્પલ્શન નથી. એ લોકો દે કેન એની ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશનમાંથી એ લોકો નીકળી પણ શકે છે. બરાબર, કારણ કે એમના ઉપર બંધન હોય અથવા કોઈ કન્ટ્રીઝ એવી હોય જે બહુ વીક હોય, એનું ડેવલપમેન્ટ ના હોય, તો એ લોકો એના રૂલ્સ અને નોર્મ્સ પ્રમાણે ચાલી ના શકતી હોય, તો એ લોકો નથી રહેતા પાર્ટ ઓફ ધ પબ્લિક ઇન્ટરનેશનલ લો. બરાબર, એટલે દેટ ઇઝ નોટ, આઈ એમ નોટ શ્યોર અબાઉટ ધ હાઉ મેની કન્ટ્રીઝ આર ધ પાર્ટ ઓફ ધ, યસ, ઇટ ઇઝ નોટ એ કમ્પલસરી. Therefore, they have created treaties and agreement. There, if they wanted to be part of UNO or WHO or Monetary Fund of International IMF, if they wanted to be part of that things, then they have to do treaties. They have to follow the agreement. They have to follow the norms of the international. Okay, so there is an no compulsory part of these things. So there is the weakness of the this international law that they are not binding with the proper and compulsory with the each and every regulation of the international law. Now there are the four bases of international law. The main things are here is that the theory of consent, whatever, like a customary theory of consent means states કસ્ટમરી રૂલ્સ જે છે ડેટ નોટ નેસેસરી ટુ પ્રૂવ ધ કન્સેન્ટ ગીવન. બરાબર, એ લોકો પ્રૂવ નથી કરી શકતા કે કસ્ટમરી રૂલ્સનું કન્સેન્ટ આપ્યું છે કે નથી આપ્યું. બરાબર, જે તે ડોમેસ્ટિક અથવા મ્યુનિસિપલ લોનું કન્સેન્ટ આપ્યું છે કે નથી આપ્યું. સો ધીસ આર ધ બેઝિસ ઓફ થિયરી ઓફ કન્સેન્ટ ડેટ ડેટ ઇઝ નોટ નેસેસરી ટુ પ્રૂવ ધ કન્સેન્ટ ગીવન એન્ડ ધ ઓટોલેમિનેશન. નાવ બેઝ ઓન પ્રેઝમ્પશન ડેટ સ્ટેટ હેઝ એ વિલ. બરાબર, એ લોકો ઇટ ઇઝ નો લિમિટેશન એટ ઓલ, એ લોકોને કોઈ લિમિટેશન નથી, પણ એક કહી શકાય કે ઓટો લિમિટેશનના બેઝિસ ઉપર ઇન્ટરનેશનલ નોર્મ્સ અને બેઝિસ ઓફ ઇન્ટરનેશનલ લો ઊભું છે. નાવ પેક્ટા સેન્ટા સર્વડા. બરાબર, ધીસ ઇઝ ધ મેઇન થિંગ્સ ગિવન ઇન ધ ઇન્ટરનેશનલ લો એન્ડ વેરી ઇમ્પોર્ટન્ટ ડેટ એકોર્ડિંગ ટુ એન્જીલોટી. બરાબર, ડેટ બાઇન્ડિંગ ફોર્સ ઓફ ઇન્ટરનેશનલ લો ઇઝ ફાઉન્ડેડ ઇન ધ ફંડામેન્ટલ પ્રિન્સિપલ. On the fundamental principle that known as pacta sunt servanda, it means that the agreement entered into by state must be followed by them in good faith. So, kido ahiya compulsory nathi, barabar ne? Eno aa questions no answer che ke agreement entered into by state must be followed by them in good faith. Good faith ma follow thavu joye, barabar. But the theory of fundamental rights also accepted by the all the nations for the naturalistic view. ઇક્વાલિટીઝ ફોર ધ સેલ્ફ પ્રિઝર્વેશન ઓફ સ્ટેટ્સ. બરાબર, તો નેચરલ લો ફોલો થવું જોઈએ, એટલા માટે થિયરી ઓફ ફંડામેન્ટલ થિયરી ઓફ કન્સેન્ટ ઓટો લિમિટેશન્સ એન્ડ પેક્ટા સેન્ટર સર્વંડા ધીસ થ્રી ફોર બેઝિસ આર ધ ઇન્ટરનેશનલ લો. ઓકે, ફ્રોમ ધ નેક્સ્ટ લેક્ચર્સ વિલ કવર ધ સોર્સિસ ઓફ ઇન્ટરનેશનલ લો એન્ડ અધર સબ્જેક્ટ અધર ચેપ્ટર્સ વિચ આઈ એમ મેન્શન ઇન ધ પાવર પોઈન્ટ ડેટ સબ્જેક્ટ ઓફ ઇન્ટરનેશનલ લો, રિલેશન બિટવીન ઇન્ટરનેશનલ લો એન્ડ સ્ટેટ લોઝ, સ્ટેટ્સ ઇન જનરલ એટ ઇન્ટરનેશનલ લો એન્ડ રિકોગ્નેશન ઓફ સ્ટેટ. નાવ યુ કેન આસ્ક ક્વેશન્સ, વી હેવ સ્ટાર્ટ ધ ક્વેશન્સ આન્સર સેશન. ઓકે, યુ કેન મ્યુટ એન્ડ યુ કેન આસ્ક ઇફ એનીબડી હેવ એની ડાઉટ્સ ઓર ક્વેશન્સ ઇન માઇન્ડ. ઓલ ઓફ યુ આર નોટ I'm muting their videos. I'm unable to see your face. Whether you are sleeping or you are breakfasting or you are enjoying anywhere. Okay, I'm stopping recording and you can ask anything. Okay.